હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું ફંક્શન ટુ ફાઇન્ડ સ્ક્વેર એન્ડ ક્યુબ ઇન પાયથન. મતલબ કે આપણે ફંક્શનને યુઝ કરીને આપેલી વેલ્યુનો સ્ક્વેર અથવા તો ક્યુબ આપણે ફાઇન્ડ કરશું. સો એની માટે મારે બે અલગ અલગ ફંક્શન બનાવવા પડશે. તો મેં સૌથી પહેલાં પહેલું ફંક્શન બનાવી દીધું, ડેફ સ્ક્વેર અને એ છે તે મેં અહીંયા એક પેરામીટર પાસ કરેલો છે. તો હું સ્ક્વેરવાળા ફંક્શનની અંદર પ્રિન્ટ કરાવીશ, પ્રિન્ટ સ્ક્વેર ઓફ, તેના આફ્ટર આવશે કોમા, વેરિયેબલ આવશે એ, તેના અગેન આવશે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર ઇઝ, અગેન કમા આવશે એન્ડ હું પેરેન્થેસિસની અંદર લખીશ એ સ્ટાર એ. હવે સ્ક્વેર ફંક્શનનું કામ પતી ગયું છે. મેં આટલું સ્ક્વેર પ્રિન્ટ કરાવડાવી દીધું છે. તો હવે હું ક્યુબનું ફંક્શન બનાવીશ, ડેફ ક્યુબ, અને અંદર હું વેરિયેબલ પાસ કરાવડાવીશ એ. તો હું અહીંયા ઉપરનું જે પ્રિન્ટ વાળો સેન્ટેન્સ છે તે કોપી પેસ્ટ કરીને હું અહીંયા નીચે સે જેવી આર્ગ્યુમેન્ટ્સ ચેન્જ કરી નાખીશ. કેવી રીતે? તો એ સ્ટાર એ આપેલું છે, એની બદલે હું ચેન્જ કરીશ એ સ્ટાર એ. ધેન આફ્ટર હું ફંક્શનને કોલ કરાવીશ. આપણને ખબર છે કે આપણે ફંક્શન કેવી રીતે કોલ કરાવડાવી શકીએ કે સ્ક્વેર એન્ડ બ્રેકેટ સ્ક્વેર, અને અહીંયા મેં જે બ્રેકેટમાં એ લખેલો છે, અગર હું એની બદલે યુઝર પાસેથી ઇનપુટ લઉં છું એન નામના વેરિયેબલનો યુઝ કરીને, તો મારે સ્ક્વેર ફંક્શન કોલ કરાવડાવતી વખતે અંદર લખવું પડશે સ્ક્વેર, બ્રેકેટની અંદર આવશે એન, અને ક્યુબનું ફંક્શન કોલ કરાવડાવતી વખતે મારે અંદર એની બદલે વેરિયેબલ ચેન્જ કરીને એન લખવું પડશે. તો આવી રીતે હું પહેલાં યુઝર પાસેથી ઇનપુટ લઈ લઉં છું, એન્ટર અ નંબર, તેના આફ્ટર હું સ્ક્વેર બ્રેકેટમાં એન એન્ડ ક્યુબ બ્રેકેટમાં એન આટલું લખીને હું સિમ્પલી પ્રોગ્રામને રન કરાવું છું. તો ફંક્શન્સનો યુઝ કરીને આપણે કોઈ પણ વેલ્યુનો સ્ક્વેર અને ક્યુબ આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.